સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉપવાસ માટે નવી રીતે ફરાળી સૂકી ભાજી બનાવીશું. એકદમ ટેસ્ટી એવી અને માત્ર 15થી 20 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો આ સૂકી ભાજીને તમે દહીં અને વેફર સાથે કે એકલી પણ ખાઈ શકો એવી ટેસ્ટી બને છે. તો એના માટે આપણે 250 ગ્રામ જેટલા બટેટા, તો લગભગ મેં 3 તો મીડિયમ સાઇઝથી થોડા નાના હોય એવા બટેટા લઈ એની છાલ ઉતારી અને એના આવા મીડિયમ ટુકડા કરી લઈશું. તો અહીંયા બટેટાનું પ્રમાણ હું વધારે રાખી રહી છું. તમે જો રતાળું, સુરણ અને શક્કરિયા તો ચારેય આપણે મિક્સ કરી અને એની સૂકી ભાજી બનાવી રહ્યા છીએ. તો જો તમારી પાસે કદાચ તમને સુરણ ન મળે કે રતાળું ન મળે તો બેમાંથી એક સ્કીપ કરી શકો છો. અને જો બેમાંથી એક બી ન મળે તો શક્કરિયા અને બટેટાની પણ સૂકી ભાજી બનાવી શકો છો. તો 100 ગ્રામ રતાળું લઈ એને મેં છાલ ઉતારી ધોઈ એના ટુકડા કરી લીધા અને સાથે 100 ગ્રામ સુરણ અને 100 ગ્રામ આપણે શક્કરિયા લેશું. તો શક્કરિયાની છાલ ઉતારી એના પણ હું આવા ટુકડા કરી લઈશ. હવે આપણે બધા કંદને બાફીશું. તો વરાળેથી આપણે બાફવાના છે. તો ઢોકળિયામાં મેં 4 કપ જેટલું પાણી ગરમ કરવા મૂક્યું છે. એના પર જાળીવાળી પ્લેટ અને એના પર આપણે કટ કરેલા બધા કંદ, તો બટેટા, રતાળું, સુરણ અને શક્કરિયા આ રીતે એના પીસીસ કરી મૂકી દઈશું. ઉપરથી લગભગ 1/2થી 1/4 ટીસ્પૂન જેટલું મીઠું છાંટી દઈશું એટલે જલ્દીથી બધું બફાઈ જાય. અને ઢાંકી 10 મિનિટ માટે આપણે એને બાફીશું. હાઈ ફ્લેમ પર 10 મિનિટ માટે મેં બાફી લીધું છે. આ રીતે તમે ચેક કરશો એટલે તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે બધા કંદ તમારે ચેક કરી લેવાના. તો આ રીતે હવે ગેસની આંચ બંધ કરી પ્લેટને હું બહાર કાઢી લઈશ. હવે એક પેન લેશું. એમાં 1થી 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે અડધો ટેબલસ્પૂન જીરું, જીરાનો કલર બદલાય એટલે 1.5થી 2 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ. તો સારા એવા પ્રમાણમાં તમારે આદુ મરચાં ઉમેરવાના, તો જ ભાજી તમારી સારી બનશે. 15થી 20 મીઠા લીમડાના પાન ઉમેરી અને આદુ મરચાં અને મીઠા લીમડાને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર લગભગ 1 મિનિટ જેવું સાતળીશું. તો હવે સારી રીતે સતળાઈ ગયું છે. 1થી 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. તો એનાથી બહુ સારો એવો ભાજીનો કલર આવશે. અને સાથે 1થી 2 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર કે પછી 1થી 2 ટીસ્પૂન જો તમે ખાતા હોય તો ધાણા જીરું ઉમેરવાનું. મેં ધાણા જીરું ઉમેર્યું છે. અને આ રીતે મિક્સ કરી અને બાફેલા કંદ, તો રતાળું, સુરણ, શક્કરિયા અને બટેટા ઉમેરી દઈશું. તો એકલી બટેટાની સૂકી ભાજી તમે ખાતા હશો પણ આ રીતે મિક્સ કંદની ખાશો તો બહુ ટેસ્ટી એવી લાગશે. 1થી 1.5 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, 3 ટીસ્પૂન જેટલી ખાંડ અને અડધો કપ જેટલા અધકચરા વાટેલા શેકેલી શીંગના દાણા. મેં અહીંયા ખારી શીંગના દાણા નાખ્યા છે તો એ પ્રમાણે મેં મીઠું ઉમેર્યું છે. તો તમારે પણ એ જ રીતે ઉમેરવાનું. 1/4 કપ જેટલા લીલા ધાણા, અડધા મોટા લીંબુનો રસ. તો ખટાશ, ગળપણ સારા એવા પ્રમાણમાં તીખાશ હશે તો જ આ ભાજી સારી લાગશે. તો એ તમારે ધ્યાન રાખવાનું. અને ગેસની ફ્લેમ મીડિયમ છે હવે અને મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો ભાજીનો કલર એકદમ પરફેક્ટ એવો આવ્યો છે. 1થી 2 મિનિટ જેવું આપણે એને આ રીતે સાતળી લઈશું. તો 1થી 2 મિનિટ પછી આ રીતે બધું કોટ થઈ જાય એટલે ગરમ ગરમ આ સૂકી ભાજીને સર્વ કરો. દહીં સાથે અને વેફર સાથે કે એકલી પણ તમે ખાશો તો પણ સારી એવી લાગશે. તમે ફરાળી રોટલી સાથે પણ ખાઈ શકો છો. તો ગરમ ગરમ ભાજીને હું દહીં સાથે સર્વ કરી રહી છું. તો એકવાર આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. અને હા, હજી 75% લોકોએ સબસ્ક્રાઈબ નથી કર્યું તો કેમ નથી કર્યું? જલ્દીથી કરી દેજો સબસ્ક્રાઈબ એટલે મને મોટિવેશન મળે. થેન્ક યુ ફોર વોચિંગ.